સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવવાના છે લીલા પૌવા। સામગ્રીનું લિસ્ટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। એના માટે પહેલા પૌવા લઈ લેશું 1 કપ। કાણાવાળા ચણામાં લીધું છે જેથી પાણી ડ્રેન થઈ જાય, નીકળી જાય। ધોઈ લેશું, જ્યાં સુધી સફેદ પાણી નીકળે ત્યાં સુધી ધોતા રહેશું। પાણી નીકળે તે રીતે રાખી દઈશું। હવે એક મિક્સર જારમાં ફુદીનો લીધો છે અડધો કપ કોથમીર, 2 મરચાં લીધા છે, જેટલું તીખા ખાતા હોય એ પ્રમાણે ઉમેરી શકો છો। આદુ 1 ઇંચ, મીઠું સ્વાદ પ્રમાણે, લીંબુનો રસ 1 ચમચી જેટલો, જેથી કલર લીલો આવે, જીરુંનો પાવડર, કોથમીર જેટલી વધારે નાખો એટલો કલર સારો આવશે। એક કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું। કાજુ લીધા છે, એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું। હવે આપણે શેકાઈ જ ગયા છે, કાઢી લઈએ। હવે એ જ તેલમાં આપણે વઘાર કરીશું। રાઈ ઉમેરી છે 1 ચમચી। રાઈ ફાટે એટલે કડી લીમડો ઉમેરીશું। મગફળીને અધકચરી ખાંડી લીધી હતી, મિક્સ કરી લઈએ। હવે જે આપણે ચટણી વાટી હતી મિક્સચરમાં એ ઉમેરી દઈશું। આ ફણસી લીધી છે અડધો કપ, તમે વટાણા એ લઈ શકો છો। પૌવા ઉમેરી દઈશું। ફણસીને બોઇલ કરી દીધી હતી, મીઠું સ્વાદ પ્રમાણે, ખાંડ ઉમેરી છે 1 ચમચી, મિક્સ કરી લઈએ। આપણા તૈયાર છે પૌવા। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। ફ્રેન્ડ્સની સાથે, ફેમિલીની સાથે શેર કરી શકો છો। થેન્ક યુ।